गुड मॉर्निंग, नमस्कार विद्यार्थी मित्रों। छेले आपणे चेप्टर नंबर 6 भौतिक अने रासायणिक फेरफार, तो एमां आपणे भौतिक फेरफारनी वात करी हती। एमां आपणे जोयुं हतुं के भौतिक फेरफारमां पदार्थमां तमे कयो फेरफार, भौतिक फेरफार केने कहे, तो पदार्थना कद आकार रूप अने अवस्थामां जो फेरफार थाय, एटले के कद आकार रंग अने एनी अवस्थामां फेरफार थाय, तो ए फेरफारने आपणे भौतिक फेरफार કહીએ છીએ। ભૌતિક ફેરફારમાંથી પ્રતિવર્તી થાય, પ્રતિવર્તીનો મીનિંગ શું? તો કે એ ફેરફારમાંથી પાછો મૂળ ફેરફારમાં આપણે રૂપાંતર કરી શકાય, પરંતુ રાસાયણિક ફેરફારમાં આપણે એવું કરી શકતા નથી। કારણ કે રાસાયણિક ફેરફારમાં જો ફેરફાર થાય એટલે એમાંથી કોઈ નવો જ પદાર્થ ઉત્પન્ન થાય છે, અને જે પદાર્થ ઉત્પન્ન થાય એ બીજા બધા ફેરફાર કરતાં કંઈક નવો જ પદાર્થ, અલગ પ્રકારનો પદાર્થ બને છે, જ્યારે ભૌતિક ફેરફારમાં એવું થતું નથી। એટલે આપણે ભૌતિક ફેરફારમાંથી મૂળ અવસ્થામાંથી પછી ફરીવાર એ જ અવસ્થામાં રૂપાંતર કરી શકાય છે, પરંતુ રાસાયણિક ફેરફારમાં એવું કરી શકાતું નથી। એમાં આપણે ઘણી ચર્ચા કરી હતી કે મેગ્નેશિયમ ઓક્સાઇડ, એટલે કે મેગ્નેશિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈ અને મેગ્નેશિયમ ઓક્સાઇડ જે નવો જ પદાર્થ બને છે, જે મેગ્નેશિયમ અને ઓક્સિજન કરતાં નવા ગુણધર્મો ધરાવે છે। પછી આપણે એક પ્રયોગ જોયો હતો કે એક બીકર લેવાનો, બીકરની અંદર આપણે મોનોસલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા અને થોડોક આપણે કે કોપર સલ્ફેટના થોડા ટીપા આપણે નાખીને આપણે પ્રયોગ જોયો હતો, અને એની અંદર પછી આપણે લોખંડની બ્લેડ અથવા લોખંડની કોઈ વસ્તુ અંદર નાખી હતી અને એને બહાર કાઢી, એટલે એના ઉપર લોખંડની બ્લેડ ઉપર તમને કથાઈ રંગનો થોડો થોડો પાવડર જેવું થોડુંક જમા થયેલું જોવા મળ્યું, જે શું છે? કાટ। એટલે કે કાટ એક રાસાયણિક ફેરફાર છે, અને એના પરથી આપણે લોખંડનું કટાવું, નેક્સ્ટ ટોપિક આપણો આવે છે, લોખંડનું કટાવવું, એટલે કે લોખંડ પર કાટ લાગવો એ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર છે। હવે આપણે જોશું લોખંડનું કટાવવામાં, મેં તમને વાત કરી હતી કે લોખંડને કાટ લાગવા માટે એના હારે બે પદાર્થ જરૂરી છે, એક તો એક ઓક્સિજનની હાજરી જરૂરી છે અને બીજું પાણી। આ બધી આ બે વસ્તુ હારે હોય ત્યારે લોખંડને કાટ લાગે। લોખંડને કાટ લાગવા માટે મેં તમને સૂત્ર કીધું હતું કે એસી, એટલે કે લોખંડ પ્લસ ઓક્સિજન એટલે કે O2 અને પ્લસ પાણી એટલે કે H2O, આ બધા વચ્ચે પ્રક્રિયા છે Fe2O3, એટલે આ શું બન્યું? લોખંડનો કાટ, લોખંડનો કાટ બને છે। ક્યાં બે બધા વચ્ચે? લોખંડ, ઓક્સિજન અને પાણી વચ્ચે પ્રક્રિયા કરી અને Fe2O3 એટલે કે લોખંડનું કટાવવું તૈયાર થાય છે। એટલે કે હવામાં જેટલો ભેજનું પ્રમાણ વધારે હોય એટલું લોખંડ પર કાટ લાગવાની શક્યતા વધારે। હવે આ લોખંડ પર કાટ લાગવો એ આપણા માટે નુકસાનકારક ફેરફાર કહેવાય, કારણ કે આપણા માટે ફાયદાકારક નથી। કોઈ પણ વસ્તુ આપણે નવી લીધી હોય એ વસ્તુને અમુક સમય સુધી એમને હવામાં ખુલ્લી રાખો અને એના ઉપર ભેજ આવે અને એના ઉપર ઓક્સિજન વાયુ આવે, એટલે એ વસ્તુ કટાવવાનું ચાલુ થઈ જાય, એટલે એ વસ્તુ જે મૂળ વસ્તુ એમાંથી આપણે એ વસ્તુ હરહરે કાટ લાગે। તમને ખબર, બધી વસ્તુમાં બાઇક છે, ટ્રક છે, પછી આપણે પુલનું નિર્માણ કરીએ એમાં છે, એમાં લોખંડ વપરાય, જહાજ છે, તો આ બધામાં જે લોખંડ વપરાય એ લોખંડને આપણે અમુક સમયે એને આપણે બદલાવ કરવું પડે, એટલે કે એને આપણે લોખંડનું કટાવું અટકાવવા માટે તેના ઉપર એક તો રંગ કરવામાં આવે, રંગ કરવો, તેના ઉપર રંગવામાં આવે, બીજું ગ્રીસ કરવામાં આવે। તમને ખબર, આપણે ઓઇલ નાખી, આપણે સાયકલમાં શું કરી? ઓઇલ નાખે, ઓઇલ નાખે એટલે એનું શું થયું? ગ્રીસ કરવું, એટલે કે લોખંડનો કાટ ઓછો લાગે અને તે આપણે ચક્રે રહી ફરખી રીતે ભાઈ આપણે બાયણુંમાં ઘણી વાર અવાજ આવતો હોય, ખુલ્લો અને બંધ કરો એટલે આમાં અવાજ આવે છે, જેના કારણે તો લોખંડનો અહીંયા કાટ લાગી ગયો હોય એટલે એમાં અવાજ આવતો હોય, એટલે એ અવાજ બંધ કરવા માટે આપણે ગ્રીસ કરી। તમને ખબર હોય ગ્રીસ આપણે કેના જેવું, તો આપણે જેલ જેલથી માથામાં રાખવાની જેલ હોય એના જેવું હોય, ને ગ્રીસ આપણે માથે રંગીએ એટલે શું થાય? એના ઉપર કાટ લાગતો બંધ થઈ જાય, તો ઓછો કાટ લાગે। ઘણી વાર રંગ કરવામાં આવે, તમને ખબર હોય અમુક વસ્તુ કે જહાજ હોય તો જહાજને રંગ કરવામાં જતી એના ઉપર કાટ લાગતો ઓછો થઈ જાય, અથવા તો ક્રોમિયમ, અથવા તો શેનું ક્રોમિયમનું પડ ચડાવવામાં આવે, ક્રોમિયમ કે ઝીંક,
કે છીંકનું પડ ચડાવવામાં આવે. ક્રોમિયમ કે ઝીંકનું પડ ચડાવવામાં આવે. આ ઝીંક કે ક્રોમિયમનું કામ શું? તો ઝીંક અને ક્રોમિયમ રહ્યું લોખંડને કાટ લાગતો અટકાવે. એટલે આ પ્રક્રિયાને શું કહેવાય? ઝીંક કે ક્રોમિયમનું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહેવાય. શું કહેવાય? ગેલ્વેનાઇઝેશન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. કારણ કે લોખંડ કે ક્રોમિયમ ઉપર ઝીંક પર પડ ચડાવવામાં આવે છે, જેને આપણે ગેલ્વેનાઇઝેશન પ્રક્રિયા કહીએ છીએ. કેને? લોખંડના ટુકડા ઉપર ક્રોમિયમ કે ઝીંકનું પડ ચડાવવાની પ્રક્રિયાને શું કહેવાય? ગેલ્વેનાઇઝેશન. આ તમારે વ્યાખ્યા તરીકે યાદ રાખવાનું. ગેલ્વેનાઇઝેશન કોને કહેવાય? ક્રોમિયમ કે ઝીંકના ઝીંક પર પડ ચડાવવામાં આવે છે. કેના ઉપર? લોખંડ પર. ક્રોમિયમ કે ઝીંકનું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વે નાઇઝેશન કહે છે. એટલે કે ગેલ્વેનાઇઝ કરવું, એટલે કે એના ઉપર ક્રોમિયમ કે ઝીંકનું પડ ચડાવ્યું. ક્રોમિયમ ઝીંક છે, નિકલે, આ બધે તત્વો શું કરે છે? તો લોખંડને કટાવો, લોખંડને કાટ લાગતું અટકે અટકાવે છે. એટલે એના કારણે લોખંડને કાટ ઓછો લાગે અને આપણે જે વસ્તુ હોય એ લાંબો સમય સુધી આપણી પાસે ટકી રહે. આવું બધું કરવા માટે લોખંડ ઉપર ક્રોમિયમ કે ઝીંકનું પડ ચડાવવામાં આવે છે. પેલું શું કરવું પડે? રંગ કરો. રંગ કરવાથી પણ તેમાં લોખંડનો કાટ ઓછો લાગે. બીજું આપણે ગ્રીસ કરવું અને એક ગેલ્વેનાઇઝેશન કરવું, એટલે કે ક્રોમિયમ કે ઝીંકનું પડ ચડાવવું. જો આપણે જેને જોયું છું, ક્યાં સુધી જોયું છું? તો જો પાના નંબર 63 ઉપર કાટ લાગવા માટે ઓક્સિજન અને પાણી બંનેની હાજરી અનિવાર્ય છે. વાસ્તવમાં જો હવામાં ભેજનું પ્રમાણ વધારે હોય તો તેનો અર્થ એમ કે ભેજમાં કાટ વધારે લાગી શકે છે. તે આપણે કાટ લાગવાની પ્રક્રિયાને કેવી રીતે રોકી શકીએ? તો લોખંડની વસ્તુઓને ઓક્સિજન તથા પાણી કે બંનેથી બચાવવા માટે. જ્યારે કાટ ક્યારે લાગે? જ્યારે લોખંડ અને ઓક્સિજન અને પાણી આ બે વસ્તુ પ્રક્રિયા થાય ત્યારે જ કાટ લાગે. ઓક્સિજન અને પાણી જે આપણે હવામાં આપણે ખુલ્લું રાખો એટલે ઓક્સિજન એ ઓટોમેટિક લાગી જાય, અને પાણી એટલે કે ભેજવાળું વાતાવરણ એટલે પાણી પણ એને ઓટોમેટિક મળી જાય, એટલે એ લોખંડનું કટાવવાનું ચાલુ થઈ જાય. એટલે લોખંડ કે ઓક્સિજન, ઓક્સિજન કે પાણીને થી બચાવવા જોઈએ. એક સરળ ઉપાય છે, તેના પર રંગ કે ગ્રીસનું સ્તર ચડાવવું, કાં તો તેના પર રંગ કરવો અથવા ગ્રીસનું સ્તર એટલે માથે ગ્રીસ મારી દેવું. વાસ્તવમાં આવું સ્તર તેના પર નિયમિત રીતે લગાડતા રહેવું જોઈએ. એટલે કે નિયમિત અમુક અમુક સમયે તેના પર આ બધી પ્રોસેસ, એટલે કે રંગ કરવો અથવા તો તેના ઉપર ગ્રીસ કરવો, અમુક અમુક સમયે એ કરતો રહેવું જોઈએ, જેથી કરીને જે આપણે કાટ લાગતો બંધ થાય. હવે જેથી આપણે કાટ લાગતો એ નહીં. અને બીજો ઉપાય, લોખંડ પર ક્રોમિયમ કે ઝીંકનો સ્તર ચડાવવો જોઈએ. અને લોખંડ પર જસતનો સ્તર, જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને આપણે શું કહેવાય? ગેલ્વેનાઇઝેશન કહે છે. જસત એટલે કે શું થયું? ઝીંક. ઝીંકને જસત પણ કહેવામાં આવે છે. ઝીંકને જસતનું પડ ચડાવવાની ક્રિયાને શું કહેવાય? ઢોળ ચડાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. જો પાછળનું પેજ. અરે માટે મારી મિત્ર રીટા હંમેશા લોખંડને કાટ ખૂબ જ ઝડપથી લાગવાની ફરિયાદ કરે છે, કારણ કે તે દરિયા કિનારે રહે છે. તમને ખબર, દરિયા કિનારે રહેતા હોય એટલે અહીંયા ભેજનું પ્રમાણ વધારે હોય, કારણ કે પાણી હોય અહીંયા ભેજનું પ્રમાણ વધારે, જેથી કરી તેના પર કાટ વધારે લાગે. ઘરમાં વપરાતી પાણીનું વહન કરતી લોખંડની પાઇપ કે કાટ લાગવાથી બચાવવા માટે આપણે ગેલ્વેનાઇઝ કરેલી જ હોય છે. લોખંડની પાઇપ ઉપર કાટ ન લાગે એના માટે એને શું કરેલી હોય? ગેલ્વેનાઇઝ. માથે ઝીંકનું પડ ચડાવેલું હોય. હવે તમે જાણો છો કે જહાજમાં લોખંડ બનેલું હોય. જહાજ તમને ખબર કેનું બનેલું હોય? જહાજમાં લોખંડનો ઉપયોગ થાય એટલે જહાજ લોખંડનું બનેલું હોય. અને તે મોટા ભાગે તમને ખબર પાણીમાં ડૂબેલો હોય, એટલે કે જહાજ કેના ઉપર હોય? પાણીમાં હોય. અને પાણીમાં બીજા કેટલાય પ્રકારના ક્ષાર હોય કે જે લોખંડને કટાવવામાં એની મદદ કરે.
એટલે સતત સંપર્કમાં હોય ને વધુમાં વધુ વધુ સમુદ્રમાં પાણીમાં અનેક પ્રકારના ક્ષારો પણ રહેલા હોય છે, લોખંડને કાટ લગાવવામાં મદદ કરે. અને ક્ષારવાળું પાણી લોખંડની કટાઈ જવાની પ્રક્રિયા ઝડપથી બનાવે છે. એટલે કે ક્ષાર શું કરે તો લોખંડને કાટ લાગવાની પ્રક્રિયાને ઝડપથી તેના પર કાટ લગાડે. એટલે આથી જહાજને રંગ કર્યા પછી તેના ઉપર પણ તેને કાટ લાગતો ઘણું નુકસાન કરે છે. એટલે જ નહીં, એટલે જહાજનો લોખંડ થોડો થોડા ભાગ દર વર્ષે શુક્રમાં એનો પાર્ટ બદલાવી નાખવામાં, જેથી કરીને એ ભાગમાં લોખંડનો સ્તર ઉપર કાટ લાગ્યો એટલે એ ભાગ એક પાર્ટ કાઢી અને બીજો પાર્ટ નાખવામાં આવે. એટલે કે દર વર્ષે તેના અમુક અમુક પાર્ટો બદલાવા, જેથી કરીને એના પર કાટ લાગે તો એ કાટ લાગે નહીં. અને આ આર્થિક નુકસાનની તમે કલ્પના કરી શકો. જો લોખંડ કાર્બન, લોખંડ છે, કાર્બન છે, ક્રોમિયમ છે, નિકલ અને મેગ્નેશિયમ જેવી ધાતુઓને ભેળવીને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે. સ્ટેનલેસ સ્ટીલ તેમાંથી બનાવવામાં આવે છે. તો લોખંડ છે, કાર્બન છે, ક્રોમિયમ છે, નિકલ અને મેગ્નેશિયમ આવા પદાર્થોને બધાને ભેગા કરી અને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે, જે કાટ લાગતો નથી. હવે આપણે વાત કરીશું સ્ફટિકીકરણ. સ્ફટિકીકરણ કોને કહેવાય? તો તમને ખબર છે કે સમુદ્રનું પાણી હોય, જે દરિયો કિનારો હોય, જે સમુદ્રના કાંઠે રણમાં, રણનું જે પાણી હોય એ પાણીમાંથી અગરિયા મીઠું પકવે છે. મીઠું ક્યારે પક થાય? જ્યારે અગરિયા જે પાણી છે એ પાણીને મોટો કિયારો કરી અને એ પાણીને ભેગું કરે અને સૂર્યના પ્રકાશથી શું થાય, પાણી બધી ઉડી જાય અને જી વધે એ મીઠું મીઠું ભેગું કરે છે. એટલે આમાં જે મીઠામાં જે અમુક અમુક કણો રહેલા હોય એ આપણે બારીક કણો એને આપણે જોઈ શકીએ નહીં. એ કણોને આપણે છૂટા પાડવાની પ્રક્રિયાને શું કહેવાય? સ્ફટિકીકરણ કહે છે. અને સ્ફટિકીકરણ એક ભૌતિક ફેરફાર છે. એટલે ખાસ આપણે જોવાનું સ્ફટિકીકરણ કેવી રીતે થાય. તો ધોરણ 6 માં તમે શીખી ગયા કે સમુદ્રના પાણીનું શું થાય? બાષ્પીભવન થાય અને એમાંથી શું બને? મીઠું બને. કારણ કે ખારું પાણી હોય એમાંથી પાણી પાણી બાષ્પમાં આવે, તા શુદ્ધ પાણી ઉપર જાય અને જીવ ધોરણનો કચરો જીવ તો એ એમને પડ્યો રહે એટલે એ મીઠું એમને મળે. આ રીતે મળતું મીઠું શુદ્ધ હોતું નથી અને તેમાં સ્ફટિકો એટલે કે નાના નાના અંદર કણો હોય અને આ સ્ફટિકોના આકાર આપણે નરી આંખે દેખાતા નથી. જો કોઈ પદાર્થનું શુદ્ધ અને મોટા સ્ફટિકો તેના દ્રાવણમાં પ્રાપ્ત કરી શકાય તો આ પ્રક્રિયાને આપણે સ્ફટિકીકરણ કહે છે, જે એક ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે. સ્ફટિકીકરણ કેનું ઉદાહરણ છે? ભૌતિક ફેરફાર. સ્ફટિકીકરણ એક ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે. હવે તમને એક પ્રયોગ કીધો છે કે એક બીકર લેવાનો. શું લેવાનું? તમારે પ્રયોગ પરીક્ષામાં પૂછાય તો કઈ રીતના લખવાનું થાય? તો સૌથી પહેલા તમારે સાધનો લખવાનું થાય. તો સૌથી પહેલા તમારે લખવાના સાધનો. સાધનોમાં તમારે લખવા ઉતાવળ નહીં કરવાની. પછી તમારે લખવાનું આકૃતિ દોરવાની થાય. તમારે આકૃતિ દોરતી જવાની અને સાધનો લખતા જવાનું. મેં આમાં આકૃતિ દોરી, સૌથી પહેલા મેં શું લીધું? એક બીકર લીધું. તો તમારે સાધનોમાં લખવાનું બીકર, આકૃતિ દોરી. પછી નીચે તમારે પદ્ધતિ લખવાની. પછી નીચે અવલોકન લખવાનું, એટલે શું કરવાનું છે અને નિર્ણય, જેટલે શું પ્રૂફ થાય છે એ આપણો નિર્ણય થાય અને આપણે શું કર્યું એ અવલોકનમાં લખવાનું અને જે પદ્ધતિ આપણે કરતા જઈએ એ તમારે પદ્ધતિ લખતી આવે. તો સૌથી પહેલા તમે બીકર લીધો, તો સાધનોમાં લખવાનું બીકર. પછી શું કરવાનું? તો તમારે બીકરની અંદર સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખો. પેલા તમારે 1 કપ જેટલું અંદર પાણી નાખવાનું. શું નાખવાનું? 1 કપ જેટલું અંદર પાણી નાખવાનું. પછી અંદર મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખવાના. છેલ્લા મંદ સલ્ફ્યુરિક એસિડ. સૌથી પહેલા એક બીકર લેવાનું, બીકરની અંદર થોડું પાણી નાખવાનું, એની અંદર મન સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખવાના અને પાણીને બરાબર શુદ્ધ કરી નાખવાનું, હલાવી નાખવાનું. પછી પાણીને અંદર હલાવતું જવાનું અને અંદર કેલ્શિયમ કાર્બોનેટ. પાણીને હલાવતું જવાનું અને એના અંદર કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે કોપર સલ્ફેટ. શું
શું કરવાનું, પાણીને હલવતું જવાનું અને અંદર કોપર સલ્ફેટના થોડા થોડા ટીપા ઉમેરતા જવાનું, વળી પાણીને હલવતું જવાનું. કોપર સલ્ફેટ જેને આપણે શું કહેવાય, મોરતું હતું. કોપર સલ્ફેટને થોડા થોડા ટીપા નાખતા જવાનું, પાણીને હલવતું જવાનું, થોડા ટીપા નાખવાના અને પાણીને હલવતું જવાનું, જ્યાં સુધી પાણીમાં કોપર સલ્ફેટ ઉગળી ન જાય ત્યાં સુધી અંદર એને હલવતું જવાનું અને નીચેનો જે દ્રાવણ છે ઓગળી જાય ત્યાં સુધી એને હલવતું જવાનું અને ટીપા ઉમેરતું જવાનું, હલવતું જવાનું, ટીપા ઉમેરતું જવાનું. અને પછી જ્યારે એ કમ્પ્લેટ અંદર ઓગળી જાય પછી એને હલાવ ટીપા નાખવાનું બંધ કરી અને એને સાઈડમાં તમારે મૂકી દેવાનું, અડવાનું નહીં. થોડા સમય પછી જ્યારે કમ્પ્લેટ પાણીમાં તમે નીચે તરીએ તમને કોપર સલ્ફેટના ટીપા, તમને કોપર સલ્ફેટના તમને અંદર નીચે પદાર્થ સામેલો જોવા મળશે, નીચે તળીએ બેસેલો હશે. એટલે એવી રીતના આપણે જે થાય એને સ્ફટિકોને આપણે કોપર સલ્ફેટના સ્ફટિકો કહીએ છીએ. જો આપણે પ્રયોગ જોઈએ તો બીકરમાં એક કપ પાણી લઈ, બીકરની અંદર એક કપ પાણી લીધું, પછી તેના અંદર મન સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખ્યા અને પાણીને શું કર્યું, ગરમ કર્યું. અને ગરમ કરે જ્યારે ઉકળવાની શરૂઆત કરે ત્યારે તેમાં ધીમે ધીમે કોપર સલ્ફેટનો પાવડર થોડો થોડો શું નાખતો જવાનો, કોપર સલ્ફેટનો પાવડર ધીમે ધીમે થોડો ઉમેરતો જવાનો અને સાથે હલાવતા રહેવાનો. અને જ્યારે જ્યાં સુધી નવો પાવડર ઓગળી ન જાય, એટલે કે જે નવો પાવડર નાખ્યો એ જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી પાવડર નાખવાનું ચાલુ રાખવાનું અને દ્રાવણને પછી ઓગાળી લેવાનું અને તેને ઠંડુ પડવા દેવાનું, સાઈડમાં મૂકી દેવાનું. જ્યારે તે ઠંડુ પડી જાય ત્યારે તેને સહેજ પણ હલાવવાનું નહીં. અને એ ઠંડુ પડેલું દ્રાવણમાં તમે થોડો સમય પછી જોવો એટલે કોપર સલ્ફેટના સ્ફટિકોને પાત્રના તળિયે નીચે ડૂબેલા તમને જોવા મળશે. જો હજી આ ન થયું હોય તો ફરી વાર રાહ જુઓ ને એટલે તમને આ વસ્તુ, તમને સ્ફટિકો તમને નીચે જોવા મળશે. કે આ કોપર સલ્ફેટના સ્ફટિકો નીચે જોવા મળશે છે. આ પ્રક્રિયા આપણી છે ને, જે સ્ફટિકીકરણની પ્રક્રિયા છે. પડી ખબર સૌથી પહેલા શું કર્યું, તો સૌથી પહેલા એક બીકર લેજો, એના અંદર એક કપ જેટલું પાણી નાખ્યું અને એના અંદર થોડુંક મન સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખ્યા, પછી તેને ગરમ કર્યું. ગરમ કરીને શું કર્યું, તો ગરમ થયું અને એનું વરાળ નીકળવાનું ચાલુ થયું એટલે હવે કોપર સલ્ફેટનો પાવડર થોડો થોડો ઉમેરતા ગયા અને દ્રાવણને હલાવતા ગયા, થોડો થોડો કોપર સલ્ફેટનો પાવડર ઉમેરતા ગયા અને દ્રાવણને હલાવતા જઈએ. જ્યાં સુધી નવો કોપર સલ્ફેટનો પાવડર એની અંદર ઓગળી ન જાય ત્યાં સુધી આ પ્રોસેસ આપણે ચાલુ રાખવાની. ઓગળી જાય એટલે પછી શું કરવાનું, દ્રાવણને આપણે ગળણી વડે બીજા પાત્રમાં ગાળી લેવાનું અને એ દ્રાવણને ગાળી અને થોડી વાર સાઈડમાં મૂકી દેવાનું જ્યાં સુધી ઠંડુ ન પડે ત્યાં સુધી. ઠંડુ પડી જાય એટલે તેને હલાવ્યા વગર તેના અંદર તમે જોશો તો કોપર સલ્ફેટના નાના નાના સ્ફટિકો તમને નીચે તળિયે જામેલા જોવા મળશે. અને આ પ્રક્રિયાને આપણે શું કહેવાય, સ્ફટિકીકરણની પ્રક્રિયા કહે છે. હવે તમે ભૌતિક અને રાસાયણિક ફેરફાર વિશે શીખી, હવે તમારી આસપાસ તમને થતા ભૌતિક અને રાસાયણિક ફેરફાર તમે જોઈ શકો છો અને તમે કહી શકો છો કે આ ફેરફાર ભૌતિક છે કે રાસાયણિક. રેડી, એટલે આપણું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. હવે આપણે સ્વાધ્યાયની થોડી ચર્ચા કરીશું. એટલે હવે આપણે આ ચેપ્ટરમાં આપણે કેટલી વસ્તુ ભણ્યા, એક ભૌતિક ફેરફાર. ભૌતિક ફેરફારમાં શું ભણ્યા, તો જો તમને અંદર કીધું કે ભૌતિક ફેરફારમાં આપણે શું થાય, ભૌતિક ફેરફારમાંથી પદાર્થના આકાર, કદ કે રંગ કે અવસ્થામાં ફેરફાર થાય. પદાર્થના કદ એટલે કે નાનું હોય મોટું હોય, આકાર એટલે કે એનો આકાર કેવો હોય, ગોળ હોય ચોરસ હોય લંબચોરસ, આકારમાં ફેરફાર થાય. પછી બીજા અવસ્થા એટલે કે ઘન પ્રવાહી કે વાયુ, આ બધામાં ફેરફાર થાય, તો આ બધા ફેરફારને પદાર્થના ભૌતિક ફેરફાર કહે છે. ભૌતિક ફેરફારમાં કોઈ નવો પદાર્થ ઉત્પન્ન થતો નથી. અને રાસાયણિક ફેરફારમાં નવો પદાર્થ ઉત્પન્ન થાય છે એ આપણે જોયું. અને બીજું કે કેટલાક પદાર્થો તેમના દ્રાવણમાંથી શુદ્ધ અવસ્થામાં સ્ફટિકોની મદદથી આપણે મેળવી શકીએ છીએ અને સ્ફટિકીકરણની મદદથી આપણે શુદ્ધ કોપર સલ્ફેટ આપણને મળે છે. હવે આપણે જો સ્વાધ્યાય, તો સ્વાધ્યાય જે રાખ્યું તમને નીચે આપેલી પ્રક્રિયામાં થતા ફેરફારનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો જો નીચે પહેલા આપણે પૂછે પ્રકાશ સંશ્લેષણ, તો પ્રકાશ સંશ્લેષણ એ કઈ ફેરફાર કહેવાય, પ્રકાશ સંશ્લેષણ એ રાસાયણિક ફેરફાર તરીકે ઓળખીએ છીએ. પછી બીજું બી છે પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું. તો પાણીમાં સાકર કે ખાંડ ઓગળે તમને ખબર છે
તો એ કયો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર કહેવાય. કારણ કે પાણીમાં તમે સાકર અને ખાંડ ઉગાડો, પછી વરી પાછું એ પાણીને તમે ગરમ કરો અને એમાંથી વરાળ નીકળે, એટલે વરાળમાં પાણી બધું ઉડી જાય ને પાછું તમને સાકર અને ખાંડ તમારી પાછી તમને મળે છે. એટલે આ ફેરફાર કેવો કે ભૌતિક ફેરફાર, કે ભૌતિક ફેરફારને આપણે બી કહીએ. ત્રીજું, કોલસાનું દહન. તમને મેં અગાઉ કીધું હતું કોઈ પણ વસ્તુનું દહન થાય એટલે એ વસ્તુ આપણે રાસાયણિક ફેરફારમાં રૂપાંતર કરીએ છીએ. એટલે કે કોઈ પણ વસ્તુ દહન થાય ને આપણે રાસાયણિક ફેરફાર તરીકે ઓળખીએ છીએ. પછી ચોથા નંબરે છે મીણનું પીગળું. તો મીણનું પીગળું એ ભૌતિક ફેરફાર કહેવાય. મીણબત્તી સળગે તો એ રાસાયણિક ફેરફારમાં પણ આવે ને ભૌતિક ફેરફારમાં આવે છે. પણ પીગળું એટલે કે એમાંથી જે મીણમાંથી જે પીગળે છે એ મીણમાંથી આપણે પાછી આપણે મીણબત્તી બનાવી શકીએ છીએ. એટલા માટે એ આપણો કેવો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર કહીએ છીએ. પછી પાંચમું છે આપણે એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી. એટલે કે એલ્યુમિનિયમના ટુકડા હોય અને તેને ટીપી, એટલે કે તેને આપણે ટીપી અને એમાંથી એલ્યુમિનિયમ ફોઇલ, એટલે કે નાનો એલ્યુમિનિયમ ફોઇલનો જે આપણે કાગળ આવે, જે આપણે જમવા જઈએ તમને ખબર રોટલી માથે જે ટાકેલો હોય આપણે સોનેરી કલરનો, અથવા તો તમે હોટલમાં તમે પાર્સલ પેક કરવા જાઓ તેના માથે જે ઢાંકેલો હોય સોની કલર, એ શું છે? એલ્યુમિનિયમ ફોઇલ. તો એલ્યુમિનિયમ ફોઇલ એટલે કે એલ્યુમિનિયમને ટીપી અને એમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવામાં આવે છે. અને એ પાછું આપણે ભેગું કરીએ અને એમાંથી એલ્યુમિનિયમ બનાવી શકીએ. એટલે એને કેવો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર તરીકે ઓળખીએ છીએ. પછી છે આપણે ખોરાકનું પાચન. એટલે આપણા શરીરમાં ખોરાક જાય અને એનું પાચન થાય તો એ રાસાયણિક ફેરફારના કારણે થાય, એમાં ભૌતિક ફેરફાર થતો નથી. કેમ? તો એ ખોરાકનું પાચન થાય પછી એ ખોરાકમાંથી આપણે રોટલો ખાધો હોય અને એ રોટલાનું પાચન થઈ જાય પછી એ પાચન થયેલા ખોરાકમાંથી પાછો આપણે રોટલો બનાવી શકતા નથી. એટલે પાચન થવું એ કોઈ નવો જ પદાર્થ બન્યો અને પાચન થયું એટલે કે નવો પદાર્થ બન્યો, એટલે કે એ આપણો કેવો ફેરફાર થયો? રાસાયણિક ફેરફાર તરીકે ઓળખીએ છીએ. પછી ખબર, રાસાયણિક ફેરફારને ભૌતિક ફેરફાર કોને કહેવાય? હવે નીચે જો બીજો પ્રશ્ન તમને આપ્યો છે, સાચા વિધાનો સામે ટી અને ખોટા વિધાનો સામે એફ. એટલે કે સાચા વિધાનો સામે ટી એટલે કે ટ્રુ. જો વિધાન સાચું હોય તો ટ્રુ કરવાનું અને વિધાન ખોટું હોય તો શું કરવાનું? ફોલ્સ. એટલે કે વિધાન ખોટું છે એફ. જો લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે. એ રાસાયણિક ફેરફાર કહેવાય? લાકડાને કાપીને તેના ટુકડા કરવા તો એ રાસાયણિક ફેરફાર કહેવાય નહીં. એમાંથી કોઈ નવો પદાર્થ નથી બનતો અને એ કોઈ પ્રક્રિયા આપણી જાણ બહારની, એટલે કે આ પ્રક્રિયા આપણે કરેલી છે, એટલે કે જેમાં આપણે લાકડાને આપણે કાપી અને તેના ટુકડા કરવા એ કેવો ફેરફાર કહેવાય? ભૌતિક ફેરફાર કહેવાય. એટલા માટે એ વિધાન કેવું છે? પહેલું વિધાન છે એ ફોલ્સ, ખોટું વિધાન છે. બીજું શું છે? તો પાંદડામાંથી ખાતર બનાવવું એ રાસાયણિક ફેરફાર છે. સાચું, પાંદડામાંથી ખાતર બનાવવું એ રાસાયણિક ફેરફાર છે. કારણ કે એ પાંદડામાંથી ખાતર ત્યારે બને જેના ત્યારે એના અંદર વરાળ ભેજ અને બધું પાણીને પાણી ભેગું થાય એટલે એના અંદર દહન થાય અને દહનમાંથી એ વસ્તુ બને. એટલે એ વિધાન કેવું છે? ટ્રુ. એટલે એ વિધાન સાચું છે. પછી ત્રીજું કે લોખંડની પાઇપ પર ઘસકનો ઢોળ ચડાવવો તેને જલ્દી કાટ લાગતો નથી. સાચું છે, લોખંડની પાઇપ ઉપર ઘસક એટલે કે ઝીંકનો ઢોળ ચડાવવાથી તેના ઉપર કાટ લાગતો નથી, કાટ લાગતો બંધ થઈ જાય. એટલા માટે એ વિધાન સાચું છે, ટ્રુ. ચોથું, લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે. આ વિધાન સાચું છે નહીં, કારણ કે લોખંડ એ અલગ પદાર્થ છે ને કાટ લાગવું એટલે લોખંડમાંથી કાટ લાગે એ રાસાયણિક ફેરફાર છે. એટલે લોખંડ અને કાટ, લોખંડ એટલે એસિડ અને કાટ લાગવું એટલે કે નવો જ પદાર્થ બન્યો, Fe2O3. લોખંડ ને કાટ લાગવું હોય એના કરતા નવો જ પદાર્થ છે, એટલે બે એક સરખા પદાર્થ છે. અને આ વિધાન કેવું થાય? ફોલ્સ, ખોટું છે. અને છેલ્લું પાંચમું કયું છે? તો વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી. સાચું છે, વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી. વરાળનું ઠારણ એટલે કે વરાળમાંથી પાછું આપણે પાણીના ટીપા કરવા એ આપણા હાથમાં છે. જો વરાળ હોય તો એને આપણે ભેગી કરી અને એને આપણે ઠંડી પાડી દઈ એટલે એમાંથી પાણીના ટીપા થઈ જાય. એટલે વરાળનું ઠારણ કરવું એ કોઈ રાસાયણિક ફેરફાર છે નહીં. એટલે આ વિધાન કેવું છે? સાચું છે.
એટલે આપણે આ રીતના જોયું અને તમારે આ લોખંડનું કટાવું આ બાકી હતું, ત્યાંથી તમારે લગભગ આ રીત ગેલ્વેનાઇઝેશનની પ્રોસેસ બાકી હતી, એટલે આ વસ્તુ અત્યારે તમે લખી લ્યો અને એના પછી તમારે આ જે લખાયા ટ્રુ ફોલ્સ, તમારે ખાલી એ જ વસ્તુ નથી લખવાની, તમારે આખે આખું સ્વાધ્યાયમાં પહેલેથી તમારે આખે આખો રકમ સહિત તમારે અંદર પ્રશ્નો સહિત તમારે અંદર લખવાનું છે. એટલે આ વસ્તુ તમે લખી લો અને બીજી ચર્ચા આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરમાં નવું ચેપ્ટર આપણે જોશું. એટલે તમારે આ સ્વાધ્યાય તમારે તમારી રીતે થોડું થોડું લખતું જવાનું અને કંઈ પણ ડિફિકલ્ટી હોય તો તમારે એ લેતા આવવાની. અને આના પછીના આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એના પછીનું ચેપ્ટર જોશું અને આ ચેપ્ટરમાં તમારે વાંચતું રહેવાનું અને કંઈ પણ ડિફિકલ્ટી હોય તો કહેવાનું. અને ખાસ આ વસ્તુ આપણે ગેલ્વેનાઇઝેશન જે અત્યારનો ટોપિક જોયો એ અત્યારે તમે લખી લો અને પછી આપણે બીજી ચર્ચા કરીશું.